اللهم صل على محمد وآل محمد بسم الله الرحمن الرحيم سبحانك يا الله تعاليت يا رحمن أجرنا من النار يا مجير سبحانك يا رحيم تعاليت يا كريم أجرنا من النار يا مجير سبحانك يا مالك تعاليت يا مالك أجرنا من النار يا مجير سبحانك يا قدوس تعاليت يا سلام أجرنا من النار يا مجير سبحانك يا مؤمن تعاليت يا مهيمن أجرنا من النار يا مجير سبحانك يا عزيز تعاليت يا جبار أجرنا من النار يا مجير سبحانك يا متكبر تعاليت يا متجبر أجرنا من النار يا مجير سبحانك يا خالق تعاليت يا بار أجرنا من النار يا مجير سبحانك يا مصور تعاليت يا مقدر أجرنا من النار يا مجير سبحانك يا هادي تعاليت يا باقي أجرنا من النار يا مجير سبحانك يا وهاب تعاليت يا تواب أجرنا من النار يا مجير سبحانك يا فتاح تعاليت يا مرتاح أجرنا من النار يا مجير سبحانك يا سيدي تعاليت يا مولاي أجرنا من النار يا مجير سبحانك يا قريب تعاليت يا رقيب أجرنا من النار يا مجير سبحانك يا مبدئ تعاليت يا معيد أجرنا من النار يا مجير سبحانك يا حميد تعاليت يا مجيد أجرنا من النار يا مجير سبحانك يا قديم تعاليت يا عظيم أجرنا من النار يا مجير سبحانك يا غفور تعاليت يا شكور أجرنا من النار يا مجير سبحانك يا شاهد تعاليت يا شهيد أجرنا من النار يا مجير سبحانك يا حنان تعاليت يا منان أجرنا من النار يا مجير سبحانك يا باعث تعاليت يا بارث أجرنا من النار يا مجير سبحانك يا محيي تعاليت يا مميت أجرنا من النار يا مجير سبحانك يا شفيق تعاليت يا رفيق أجرنا من النار يا مجير سبحانك يا أنيس تعاليت يا مونس أجرنا من النار يا مجير سبحانك يا جليل تعاليت يا جميل أجرنا من النار يا مجير سبحانك يا خبير تعاليت يا بصير أجرنا من النار يا مجير سبحانك يا حفي تعاليت يا ملي أجرنا من النار يا مجير سبحانك يا معبود تعاليت يا موجود أجرنا من النار يا مجير سبحانك يا غفار تعاليت يا قهار أجرنا من النار يا مجير سبحانك يا مذكور تعاليت يا مشكور أجرنا من النار يا مجير سبحانك يا جواد تعاليت يا معاذ أجرنا من النار يا مجير سبحانك يا جمال تعاليت يا جلال أجرنا من النار يا مجير سبحانك يا سابق تعاليت يا رازق أجرنا من النار يا مجير سبحانك يا صادق تعاليت يا فالق أجرنا من النار يا مجير سبحانك يا سميع تعاليت يا سريع أجرنا من النار يا مجير سبحانك يا رفيع تعاليت يا بديع أجرنا من النار يا مجير
Subhanaka ya fa'alu ta'alayta ya muta'alu ajiruna minan nari ya mujir. Subhanaka ya qadhi ta'alayta ya radhi ajiruna minan nari ya mujir. Subhanaka ya qahiru ta'alayta ya tahiru ajiruna minan nari ya mujir. Subhanaka ya alimu ta'alayta ya hakimu ajiruna minan nari ya mujir. Subhanaka ya daimu ta'alayta ya qaimu ajiruna minan nari ya mujir. Subhanaka ya asimu ta'alayta ya qasimu ajiruna minan nari ya mujir. Subhanaka ya ganiyo ta'alayta ya mugni ajiruna minan nari ya mujir. Subhanaka ya bafiyo ta'alayta ya qaviyo ajiruna minan nari ya mujir. Subhanaka ya kafi ta'alayta ya shafi ajiruna minan nari ya mujir. Subhanaka ya muqaddimu ta'alayta ya muakhiru ajiruna minan nari ya mujir. Subhanaka ya awwalu ta'alayta ya akhiru ajiruna minan nari ya mujir. Subhanaka ya zahiru ta'alayta ya batinu ajiruna minan nari ya mujir. Subhanaka ya raja'u ta'alayta ya murtaja ajiruna minan nari ya mujir. Subhanaka ya dhal manni ta'alayta ya dhat tawli ajiruna minan nari ya mujir. Subhanaka ya hayyu ta'alayta ya qayyumu ajiruna minan nari ya mujir. Subhanaka ya wahidu ta'alayta ya ahadu ajiruna minan nari ya mujir. Subhanaka ya sayyidu ta'alayta ya samadu ajiruna minan nari ya mujir. Subhanaka ya qadiru ta'alayta ya kabiru ajiruna minan nari ya mujir. Subhanaka ya wali ta'alayta ya muta'ali ajiruna minan nari ya mujir. Subhanaka ya aliyu ta'alayta ya a'la ajiruna minan nari ya mujir. Subhanaka ya waliyu ta'alayta ya maula ajiruna minan nari ya mujir. Subhanaka ya dhari'u ta'alayta ya bari'u ajiruna minan nari ya mujir. Subhanaka ya khafidhu ta'alayta ya rafi'u ajiruna minan nari ya mujir. Subhanaka ya muksitu ta'alayta ya jami'u ajiruna minan nari ya mujir. Subhanaka ya mu'izzu ta'alayta ya mudhillu ajiruna minan nari ya mujir. Subhanaka ya hafidhu ta'alayta ya hafidhu ajiruna minan nari ya mujir. Subhanaka ya qadiru ta'alayta ya muqtadiru ajiruna minan nari ya mujir. Subhanaka ya alimu ta'alayta ya halimu ajiruna minan nari ya mujir. Subhanaka ya hakamu ta'alayta ya hakimu ajiruna minan nari ya mujir. Subhanaka ya murti ta'alayta ya mani'u ajiruna minan nari ya mujir. Subhanaka ya dharru ta'alayta ya nafi'u ajiruna minan nari ya mujir. Subhanaka ya mujibu ta'alayta ya hasibu ajiruna minan nari ya mujir. Subhanaka ya adilu ta'alayta ya fasilu ajiruna minan nari ya mujir. Subhanaka ya latifu ta'alayta ya sharifu ajiruna minan nari ya mujir. Subhanaka ya rabbu ta'alayta ya haqqu ajiruna minan nari ya mujir. Subhanaka ya majidu ta'alayta ya wahidu ajiruna minan nari ya mujir.
Subhanaka ya afuwwu ta'alayta ya muntafqimu ajirna minan nar ya mujir. Subhanaka ya wasi'u ta'alayta ya muwassi'u ajirna minan nar ya mujir. Subhanaka ya raufu ta'alayta ya atufu ajirna minan nar ya mujir. Subhanaka ya fardu ta'alayta ya witru ajirna minan nar ya mujir. Subhanaka ya muqitu ta'alayta ya muhitu ajirna minan nar ya mujir. Subhanaka ya wakilu ta'alayta ya adlu ajirna minan nar ya mujir. Subhanaka ya mubinu ta'alayta ya matinu ajirna minan nar ya mujir. Subhanaka ya barru ta'alayta ya wadudu ajirna minan nar ya mujir. Subhanaka ya rashidu ta'alayta ya murshidu ajirna minan nar ya mujir. Subhanaka ya nuru ta'alayta ya munawwiru ajirna minan nar ya mujir. Subhanaka ya nasiru ta'alayta ya nasiru ajirna minan nar ya mujir. Subhanaka ya saburu ta'alayta ya sabiru ajirna minan nar ya mujir. Subhanaka ya musi ta'alayta ya munshi ajirna minan nar ya mujir. Subhanaka ya subhanu ta'alayta ya dayyanu ajirna minan nar ya mujir. Subhanaka ya mugithu ta'alayta ya giyathu ajirna minan nar ya mujir. Subhanaka ya fatiru ta'alayta ya hadiru ajirna minan nar ya mujir. Subhanaka ya zal izze wal jamal tabarakta ya zal jabarute wal jalal. Subhanaka la ilaha illa anta subhanaka inni kuntu minal zalimin. فَاسْتَجَبْنَا لَهُ وَنَجَّيْنَاهُ مِنَ الْغَمِّ وَكَذَلِكَ نُنْجِي الْمُؤْمِنِينَ وَصَلَّى اللَّهُ عَلَى سَيِّدَنَا مُحَمَّدٍ وَآلِهِ أَجْمَعِينَ وَالْحَمْدُ لِلَّهِ رَبِّ الْعَالَمِينَ وَحَسْبُنَا اللَّهُ وَنِعْمَ الْوَكِيلُ وَلَا حَوْلَ وَلَا قُوَّةَ إِلَّا بِاللَّهِ الْعَلِيِّ الْعَظِيمِ اللَّهُمَّ صَلِّ عَلَى محمد و آل محمد و أجل فرجهم. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله والصلاة على أهلها. أما بعد، فالسلام عليكم ورحمة الله وبركاته. مبارك الدارمي سفر درميان كام أبي إبا مسأله. مسألة رقم 21. هل يسوع يقف الزائر في مكان واحد من المعبد المقدس للأئمة الأطهار؟ شو زيارة كرما ورماتي؟ ایک جگہ یا تو ایک کونہ ما عبورے ہو زلیتی نے دور یہ زیارت نے ادا کروی صحیح سے ویوہت زیارہ کاملتا فی ذالک المکان یعنی پوری زیارت نے ایک جگہ اوپر تینے انجاما پہ ام علیہ یعدیا حسب ترتیب الوارد فی کتب الادعیا کہ بچے رامٹے ضروری تھے کہ جے پرمانی دعاوں نے کتاب کے اندر وارد تھی ہوئی ایج پرمانی عمل کرے اگر جواب یہ صح دور تھی نے ایک کونہ ماں تھی نے پوری زیارت پڑی لے بھی صحیح تھے ولیکن الافضل پر بہتر اے ریشے مراعات ترتیب الوارد فی کتب الزیارہ مع الامکان جہاں سوڈی بنی شکے کتابوں نے اندر جے پرمانے زیارت کروانی ریت واری تھی ہوئی انہیں مانا بھو بہتر ریشے سوال باعث لیکل مرقد شریف اذن الدخول ہر ایک مقدس جگہ اوپر داخل تھوانی اذن یعنی کہ اجازت لکھے لی ہوئی تھی خاص بے ہی امنا باتے فَهَلْ يَقْرَوْ زَائِرْ اِذْنُ الدُّخُولْ عِنْدَ حَائِرِ الْمَقْبَرْقَدْ تو سو زیارت کروا وارو جیاں حرم نو بندارن ہوئی یعنی کہ جیاں لحد یا قبر شریف ہوئی تا
ત્યાંથીને આયતને દુખુલને પડે આમ કબલ દુખુલ ઇલ અલ હરમ કે પછી હરમ ની અંદર દાખલ થવા પહેલા પડે આમ કબલ વસૂલ ઇલ અલ દરીહ તાહર કે પછી મુબારક ઝરી સુધી પહોંચે ત્યારે આ ઇઝને દુખુલ પડે આગળનો જવાબ અલ અફદલ કૌનુહુ કબલ દુખુલ અલ હરમ બહેતર એ છે કે ઇઝને દુખુલ પૂરા હરમ ની અંદર દાખલ થાય એ પહેલા ઇઝને દુખુલ લે પડવામાં આવે. અસલામ અલૈકુમ વ રહમતુલ્લાહિ વ બરકાતુ. અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين, الصلاة والسلام على أشرف الأنبياء والمرسلين, حبيب الله العالمين أبي القاسم مصطفى محمد. اللهم صل على محمد وآل محمد وعجل فرجهم وعلى أهل بيته الطيبين الطاهرين المعصومين. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. أما بعد, فقد قال رسول الله صلى الله عليه وآله وسلم, لو يعلم العبد ما في رمضان لود أن يكون رمضان السنة. عزیزان محترم, اپنی گفتگو رسول خدا صلی اللہ علیہ وآلہ وسلم نہ آپ فرمان نہ اوپر ماہ مبارک رمضان نہ آثار انے برکات. ماہ مبارک رمضان ની બેશુમાર બરકતો અને બેશુમાર આપણી જિંદગીમાં અસરો રાખે છે. એ અસરો માનવી પણ છે, યાની કે રૂહાની અસરો પણ છે, આપણી રૂહ માટે પણ છે, અને આપણા જિસ્મ, આપણી માદિયાત જેને કહેવાય છે, એના ઉપર પણ અસરો રાખે છે. આ બરકતો એટલી બધી વધારે છે, અમુક જાહેર છે, અમુક આપણને દેખાઈ રહી છે, જેનો આપણે જિક્ર કરી રહ્યા છીએ, અને અમુક બરકતો એવી છે કે જે છુપી છે, કે જેને અલ્લાહે જાહેર નથી કરી. ઇન્શાઅલ્લાહ આપણી મોત પછી આખેરતમાં એ બરકતો જાહેર થશે. જોકે આ એક બહુ લાંબો વિષય છે, ઘણી બધી ગુફ્તગુ આપણે આના ઉપર કરી શકીએ છીએ, આ બરકતો ઉપર બી ઘણી બધી, પણ આપણી જે અમુક જ તકરીર છે એમાં આપણે જેટલી બયાન થઈ શકશે એ તમારી સમક્ષ બયાન કરવાની કોશિશ કરીશ. રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ ઇરશાદ ફરમાવે છે કે અગર લોકોને માહે મુબારકે રમઝાનની બરકતો, એના ફાયદાઓ, એની ખૂબીઓ ખબર પડી જાય તો લોકો એવી આરઝુ કરત, એવી ખ્વાહિશ કરત, એવી તમન્ના કરત કે આખું વર્ષ માહે મુબારકે રમઝાન એમ જ ચાલુ રહે, આ મહિનો ખતમ જ ન થાય. હજી ને છુપી રાખવામાં આવી છે આ બરકતોને, પણ જો ખબર પડી જાય એની ટોટલ, એની જે બરકતો અલ્લાહે રાખેલી છે એને ફાયદા રાખ્યા છે, તો આપણે બધા એમ કે આ શવાલ મહિનો શું કામ છે, આ ઝિલકાદ મહિનો શું કામ છે, આ સફર મહિનો શું કામ છે, એમ કે આપણે છે આખો માહે રમઝાન જ ચાલુ નથી રહેતો. મારા અઝીઝો, એમાંથી બે બરકતો આપણે કાલે કુરાને મજીદની વાત કરી, અને પછી એક આ જે શૈતાનના શરથી આપણને નજાત મળે છે આ મહિનામાં એના ઉપર બી ચર્ચા કરી. એના પછી એક બરકત, ત્રીજી બરકતની આપણે ચર્ચા કરીએ, જેમાં આપણને આ મહિનાની અંદર જે શરફ મળી રહ્યો છે, જે આપણા ઉપર આ રહેમત અને બરકત નાઝિલ થઈ રહી છે, એ છે કે આપણને બધાને, આપણને આ મહિનાની અંદર અલ્લાહ તાલાનો મહેમાન બનવાનો શરફ હાંસિલ થઈ રહ્યો છે. શું આ કોઈ મામૂલી શરફ છે? જરાક વાર આપણે ફિક્ર કરે કે ખુદાનો મહેમાન બનવો
એ કોઈ મામૂલી ફઝીલત છે? એક ચીજ યાદ રાખીએ, જેટલી શખ્સિયત બુલંદ હોય, જેટલો માણસનો મરતબો બુલંદ હોય, ફઝીલત વધારે હોય, મોટી હસ્તી હોય, મેઝબાનની વાત કરું છું, મેઝબાન જેટલો મોટો હોય, મેઝબાન એટલે કે દાવત કરવા વાળો, એ જેટલો મોટો હોય, જેટલો ફઝીલત વાળો હોય, એટલી જ મહેમાનની ફઝીલત વધારે કહેવાય છે. કઈ રીતે? એક્ઝામ્પલ તરીકે, મસલન આપણી જમાતનો એક આલિમેદીન મૌલાના સાહેબ આપણને ખાસ ફોન કરે કે ભાઈ, તમને હું સ્પેશિયલ દાવત કરું છું મારા ઘરે, અને તમારે મારા ઘરે જમવા આવવાનું છે. આ ફોન મૌલાના બધાને નથી કરતા, પણ આપણને એક ખાસ ફોન કરે કે ભાઈ તમે મારા મહેમાન છો, તો આપણને એક અલગ ખુશી થશે કે આ મૌલાના સાહેબ જમાતના આલિમેદીન, આટલી બધી જમાત છે 2000ની 3000ની, એમાંથી મને એ લાયક ગણ્યો કે મને પોતાનો મહેમાન બનાવે છે, તો મારા દિલમાં એક અહેમિયત વધી જશે, ખુશી થશે ને મને. હવે તમને એક બીજો સવાલ પૂછું કે અગર કોઈને આપણા મરજા આયતુલ્લા સિસ્તાની ફોન કરીને કે તમે મારા ઘરે મહેમાન છો, હું તમને દાવત કરું છું મારા માટે મારા ઘરે, અને તમારે મારા ઘરે આવવાનું છે, પ્રોગ્રામમાં, પ્રસંગમાં યા દાવતમાં અગર કોઈને આયતુલ્લા સિસ્તાની ફોન કરી દે, તો એની ખુશી ક્યાં હશે? એ માણસની ખુશીનું કોઈ ઠેકાણું હશે? એની ફિક્ર, એનો વિચાર અંદરથી ઝૂબી રહ્યો હશે. એ માણસ અંદર જે છે એક અલગ જ દુનિયામાં ખોવાઈ જશે. કેમ? આયતુલ્લા સિસ્તાની મને ફોન કર્યા, આયતુલ્લા સિસ્તાની મને એમ કીધા તું મારો મહેમાન છો, અને મારે એમની પાસે જવાનું છે, મારે એમના ઘરે. ભાઈ, દુનિયામાં હજારો શિયા છે, લાખો શિયા છે, કરોડો શિયા છે, પણ આગા મને ફોન કર્યા તો શું કામ? મારી ખુશી પેલા આલિમેદીનમાં મને ખુશી હતી, પણ આગા સિસ્તાનીમાં મારી ખુશી એના કરતા અનેક ગણી વધારે થઈ ગઈ. શું કામ? કારણ કે આગા સિસ્તાની છે એ શખ્સિયત મોટી છે, હસ્તી મોટી છે, ફઝીલત વાળી શખ્સિયત છે, એટલા માટે મારો મરતબો હવે વધારે થઈ ગયો. મેઝબાન ફઝીલત વાળો છે, એટલે મહેમાનની ફઝીલત વધી ગઈ. હું બધાને ફખરથી ને વટથી હવે કહીશ, આગા સિસ્તાનીનો મને ફોન આવ્યો હતો. હવે મારા અઝીઝો, એના કરતા આગળ હવે આપણે જે વિચાર કરીએ, અગર કોઈને ઇમામે ઝમાના અલેહી સલામ એમ કે તું મારો મહેમાન છો, તો આપણી ખુશી ક્યાં હશે? તો આપણી ખુશી તો જાણે આસમાનમાં સેર કરવા લાગશે, આસમાનમાં પરવાસ કરવા લાગશે. ઇમામે ઝમાના મને દાવત કર્યા, એવું નથી. અઈમ્મા દાવત કરતા હતા, જેની જે બા તકવા મુત્તકી ને અઈમ્માની નજરમાં બા વિકાર હતા, ફઝીલત વાળા હતા, અઈમ્મા એને ખુશી બોલાવતા હતા, એને ઇલમી ગુફ્તગુ કરવા બોલાવતા હતા, એમને પોતાની સાથે બેસવા બોલાવતા હતા, કારણ કે એ મકામ ઉપર હતા, એમની સાથે ઇલમી વાતો કરતા હતા, એને લાયક બનાવ સમજતા હતા. એટલા માટે એની ખુશી કેવી હશે? અગર કોઈને ઇમામે ઝમાના એમ દાવત આપી દે, તો યકીન જ આપણી ખુશી તો આગળ સિસ્તાની કરતા બી ક્યાંય અનેક ગણી હશે ને. મારા અઝીઝો, હવે આપણે જરાક અહીંયા આગળ ફિક્ર કરે, માહે મુબારક રમઝાનની તરફ આવી જઈએ, કે જે આપણા જમાતનો આલિમેદીન છે, જે આપણા મરજા આયતુલ્લા સિસ્તાની છે, જે આપણા જમાનાના ઇમામ છે, એ બધાને પેદા કરવા વાળો, એ બધાનો ખાલિક, એ બધાનો પરવરદિગાર ખુદા અગર આપણને કહી દે કે તું મારો મહેમાન છો, તો એ આપણી ખુશી કેટલી હોવી જોઈએ? જો આ હસ્તીઓમાં આપણી ખુશી, કારણ કે હસ્તી બુલંદ હતી ને, તો આપણી ફઝીલત વધી ગઈ ને. હવે અગર અલ્લાહ આપણને કહી દે કે એ મારા બંદા, આ મહિનાની અંદર, આ મહિનામાં તું મારો મહેમાન છો ને હું તારો મેઝબાન છું, મારા બંદા હું તને કબૂલ કરું છું, ચાલ હું તને દાવત આપું છું, એ બંદા વદુઈ તુમિલા શહરિલ્લા, અલ્લાહ એના બંદાને આ મહિનાની અંદર દાવત આપી રહ્યો છે, અલ્લાહ પુકારી રહ્યો છે,
આ રિવાયતના આ જુમલા છે માસુમીનના વદુઈતુમ ઇલા ઝિયાફતિલ્લાહ, આ જુમલા છે રિવાયતના, વદુઈતુમ ઇલા ઝિયાફતિલ્લાહ, અલ્લાહ પોતાની મહેમાની માટે દાવત કરી રહ્યો છે. બંદા હું તારો મેઝબાન છું, તું મારો બંદો, તું મારો મહેમાન છું. મારા અઝીઝો, મેઝબાનની આદત હોય છે કે જ્યારે પણ કોઈ મહેમાન એના ઘરે આવે છે તો એના મહેમાનને હર હાલતમાં ખુશ કરવાની કોશિશ કરતો હોય છે. મેઝબાન, આપણા ઘરે કોઈ મહેમાન આવે તો આપણે શું કોશિશ કરશું? આપણે કોશિશ કરશું કે સારામાં સારો પકવાન, સારામાં સારું ખાવાનું એની સામે પેશ કરે જેથી રાજી થઈ જાય. સારામાં સારું કહેવું મીઠાઈ, મીઠા મીઠાણ બનાવે કે જે એને ભાવે, એને ખુશ થઈ જાય. અને એ જ્યારે આપણા ઘરેથી જાય તો હસતા ચહેરે જાય, રાજી થઈને જાય. મારા અઝીઝો, અલ્લાહ કે જે આપણને કહી રહ્યો છે, મારા બંદા તું મારો મહેમાન છું, હું તારો મેઝબાન છું, હું તને આ મહિનામાં રાજી કર્યા વગર પાછો મારા દરવાજેથી નહીં જાઉં. તું આવીશ, તારી તોબાને બી કબૂલ કરીશ, તું આવીશ, તારી દુઆને બી કબૂલ કરીશ, તું આવીશ, તારી હર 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 વાતમાં ઇબાદતનો સવાબ પણ આપીશ, તને એટલું આપીશ, એટલું આપીશ, તને જહન્નમની આઝાદથી, જહન્નમથી આઝાદ પણ કરી દઈશ, તને મારી જન્નતમાં દાખિલ પણ કરી દઈશ, તારી કબ્રને બી સવારી દઈશ, તારી આકેવતને બી સવારી દઈશ, તારી દુનિયાને બી આબાદ કરી દઈશ, તારી આખેરતને બી આબાદ કરી દઈશ. બંદા તું આવ તો ખરી મારી પાસે, બંદા આવતો ખરી મારા મહેમાન બનવા માટે આવતો ખરી, જો હું તારો ખુદા, તને કેટલું આપું છું દુનિયા અને આખિરતમાં કે તું રાજી થઈ જઈશ. મારા અઝીઝો, તો આનાથી મોટો શરફ આ મહિનામાં શું છે કે બંદો અલ્લાહનો મહેમાન બની રહ્યો છે. હવે એમાં આપણને અમુક લોકોની જે લોજિક નથી સમજાતી કે ભાઈ મને આ મહિનામાં મને વાંધો બીજો કંઈ નથી. જો માણસોના શબ્દો તમને કહું છું, બસ આ મહિનામાં રમઝાન મહિનો સારો મહિનો છે ભાઈ, રમઝાન મહિનો તો ઇબાદતનો મહિનો છે, કોઈ શક નથી ભાઈ, બધું સારું, પણ આખો આખો દિવસ ભૂખ્યા રહેવાનું એનું શું? આપણે એમ સમજે છે કે એકલું ખાવ ખાવ કરવું એ જ જિંદગી છે. ભાઈ ખાવ ખાવ કરવું જિંદગી નથી, ખુદાએ આપણને ખાવા માટે નથી પેદા કર્યા કે સુવા માટે પેદા નથી કર્યા. એકલું સુયા કરવાનું, એકલું ખાયા કરવાનું આ દુનિયા માટે થોડા, આ બધી ચીજ દુનિયાનો એક હિસ્સો છે. કહે છે કે જીવવા માટે ખાવ, ખાવા માટે ન જીવો. હવે એટલું ઈ માટે માહે મુબારક રમઝાન પસંદ નથી અમુક લોકોને કે ભાઈ 13-14 કલાક, 15 કલાક, અને અમુક અમુક જગ્યાએ તો તમે નોર્વે તરફ જાઓ તો 22 કલાકના રોજા. મારા અમુક જે દોસ્તારો છે, સ્ટુડન્ટ્સ, એ કહે છે કે અમે ખાલી 2 કલાક અમને મળે ખાલી, બાકી 22 કલાક અમે રોજો રાખતા હોઈએ છીએ. પણ ખુદાની ઇતાઅતમાં રાજી રહેવું, કારણ કે ખુદા ચાહે છે આપણાથી. તો મારા અઝીઝો, શું આ ચીજ જેને આપણે સમજે છે કે આ મારા માટે તકલીફ છે, વાકેન તકલીફ છે આ જેને આપણે તકલીફ સમજે છે? ના, હકીકતમાં આપણા માટે બહેતરીન ભલાઈ છે. તમને વાક્યો બયાન કરું. 3 લોકો હતા દોસ્તારો, મદીનામાં આવે છે અને આપસમાં નક્કી કરે છે કે આપણે એક કામ કરે. પેલો કહે છે કે, ત્રણે નક્કી કરે છે કે આપણામાંથી એક શખ્સ રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમનો મહેમાન બનશે, બીજો શખ્સ અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિસ્સલામનો મહેમાન બનશે, અને ત્રીજો શખ્સ મસ્જિદે નબવીમાં જઈને અલ્લાહનો મહેમાન બનશે. ત્રણેય કીધું કે આપણે એક અલ્લાહનો મહેમાન, એક રસૂલનો મહેમાન, એક મોલાલીનો મહેમાન. આપણે એક કામ કરે, હવે ત્રણેય વેચાઈ જઈએ અને પહોંચી જઈએ, મહેમાન બનવા પહોંચી જઈએ. એક શખ્સ પૈગંબર ઇસ્લામની પાસે ગયો, એક શખ્સ મોલાએ કાયનાત અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિસ્સલામની પાસે ગયો મહેમાન બનીને, એક શખ્સ, રાતનો ટાઈમ હતો, એક શખ્સ મસ્જિદ નબવીમાં જઈને અલ્લાહના ઘરમાં બેસી જાય છે. હવે ત્રણેય મહેમાન છે, અલ્લાહના, રસૂલના અને મોલાએ કાયનાતના. બીજે દિવસે સવારે ત્રણેય જમા થાય છે અને આપસમાં ગુફ્તગુ કરે છે, ભેગા થાય છે.
ત્રણેય એકબીજાને કહે છે કે ચલો હવે આપણે બયાન કરીએ કે આપણી મહેમાની કેવી રીતે થઈ. રસૂલ અલ્લાહે કેવી મહેમાની કરી, મૌલાએ કાયનાતે કેવી મહેમાની કરી, મહેમાન નવાજી કરી, અને અલ્લાહે કેવી મહેમાન નવાજી કરી. પહેલા શખ્સને રસૂલ અલ્લાહના મેઝબાનને પૂછવા મહેમાનને પૂછવામાં આવ્યું તો એ કહે છે કે અલ્લાહના રસૂલે મારી બહેતરીન મહેમાન નવાજી કરી, મને બહુ સારું ખવડાવ્યું, મારી બહેતરીન ખાતિર તવાઝો કરી, મારી બહેતરીન ખિદમત કરી અલ્લાહના રસૂલે. મૌલાએ કાયનાતના મહેમાનને સામે જોયું, એ કહે છે કે મૌલાએ કાયનાતે પણ મારી બહેતરીન મહેમાન નવાજી કરી, મૌલાએ કાયનાતે બહેતરીન પકવાન મને ખવડાવ્યા, મૌલાએ કાયનાતે મારી બહેતરીન ખાતિર તવાઝો કરી, મારી ખિદમત કરી મૌલાએ કાયનાતે. પછી એ બંને અલ્લાહના મહેમાન સામે જોવે છે અને કહે છે કે ભાઈ ખરેખર આજ તો મજા તો તને આવી હશે, જલસા તો તારા પડી ગયા, કેમ ભાઈ તું તો અલ્લાહનો મહેમાન, આ રસૂલના મહેમાનને અલીના મહેમાનને આવી જો ખુશી મળતી હોય તો અલ્લાહના મહેમાન માટે તો ભાઈ જન્નતના પકવાન આવ્યા હશે, જન્નતના થાળા આવ્યા હશે, મનો સલવા આવ્યા હશે, જિબ્રાઈલ આવ્યા હશે ને મિકાઈલ આવ્યા હશે, જન્નતના રિઝવાન આવ્યા હશે, બહેતરીન પકવાન લઈને આવ્યા હશે તારી ખિદમતમાં. તો ઓલો ભાઈ કહે છે કે ભાઈ કોણ જિબ્રાઈલ, કોણ મિકાઈલ, કોણ ફરિશ્તા, કેવો થાળ, કેવા પકવાન, કેવા રિઝવાન ને કેવી જન્નત. ભાઈ આખી રાત ભૂખ્યો હતો, કાંઈ હાસિલ નથી થયું, મસ્જિદમાં બેઠો હતો અને એમ જ પાછો આવ્યો છું, ભાઈ કોઈ થાળ નથી આવ્યો, શું વાત કરો છો, અલ્લાહનો મહેમાન હતો ને એમ હોઈ શકે. રસૂલ અલ્લાહ પાસે ફરિશ્તો આવે છે અને આવીને કહે છે કે અહીં મારા હબીબ તમે જાઓ પેલા શખ્સ પાસે કે જેના દિલમાં આ શિકાયત છે કે શા માટે અલ્લાહે મારી માટે જાત જાતની નેમતો ન મોકલી, કે હું એનો મહેમાન બન્યો હતો અને હું અલ્લાહનો મહેમાન બન્યો તો શા માટે અલ્લાહે મારી માટે આટલા બધા આજે બધી નેમતો છે એ મારી માટે નાઝિલ ન કરી. એ રસૂલ હવે તમે જાઓ અને એને જઈને કહી દો કે અગર અલ્લાહ પાસે ભૂખથી વધારે કોઈ સારી નેમત હોત તો અલ્લાહ તને એ આપ્યો. ખુદાની નજદીક ભૂખ સૌથી મોટી નેમત છે, ભૂખ બહેતરીન નેમત છે કે અલ્લાહ પોતાના બંદાને આ માહે મુબારકે રમઝાનની શક્લમાં આપી રહ્યો છે, માહે મુબારક રમઝાનની શક્લમાં તોહફો આપી રહ્યો છે. આ જે ભૂખ આપણને, જે લોકોની શિકાયત છે કે રોઝા એટલા માટે નથી રાખવા કે ભાઈ ભૂખ્યા નથી રહી શકાતું, અને એના કરતા ખરાબ તો એ છે મારા અઝીઝો કે કેવા વાળા એમ કહે છે અરે ભાઈ હું શું કરું, મને તંબાકુની આદત છે ને તો આ તંબાકુ ન ખાઉં ને તો મને ચક્કર આવે, હું રોઝા નથી રાખી શકતો. અને હું જણાવે છે કે મને બજર વગર ન ચાલે, મને સિગરેટ વગર ન ચાલે તો મારે રોઝા કેમ રાખવા, સિગરેટના હિસાબે રોઝા નો રાખે, તંબાકુના હિસાબે રોઝા નો રાખે, પાન માવાના હિસાબે રોઝા નો રાખે. ખુદાનો હુકમ, ખુદાની ઇતાઅત એટલી સસ્તી થઈ ગઈ છે કે લોકો એને સિગરેટના બરાબરમાં વેચી રહ્યા છે, એક પાન માવાના બરાબર મુકાબલામાં એને ખુદાના હુકમને વેચી રહ્યા છે. મૌલાએ કાયનાત ફરમાવે છે કે એ મારા બંદા, એ બંદા તારા નફ્સની કિંમત જન્નત સિવાય કાંઈ નથી, જન્નત સિવાય તારા નફ્સને કોઈ ચીજ માટે ના વેચ. અને નફ્સને આટલો સસ્તો વેચી દઈએ છીએ આપણે, કોઈ ઇન્સાન આ નફ્સને જૂઠ માટે વેચી દે, ફરેબ માટે વેચી દે, દગા માટે વેચી દે, ઝીના માટે વેચી દે, ખ્વાહિશાત માટે વેચી દે, દુનિયાના માલ માટે વેચી દે, આ નફ્સનો સોદો કેટલો સસ્તો કરી રહ્યો છે ઇન્સાન. મોલા ફરમાશ કે તારા નફ્સની કિંમત જન્નત છે, જન્નત સિવાય કાંઈ નથી, એને જન્નત સિવાય કોઈ માટે ન વેચતું. જ્યારે પણ નફ્સનો સોદો કર તો એના સામે તને જન્નત મળવી જોઈએ. નફ્સ એટલો કિંમતી છે મારા અઝીઝો કે ઇન્સાન એક સિગરેટ માટે જે છે એને વેચી દે છે. જરાક તસવ્વુર કરવાની વાત છે કે ભૂખના હિસાબે ભાઈ ખુદા માટે આપણે શું કરી શકે છે. આપણે સવાલ તો એ જ છે ને,
આપણે બધા શું છે? મુસલમાન. મુસલમાનનો મતલબ શું થાય? તસ્લીમ થવા વાળો. તસ્લીમ એટલે કે જે અલ્લાહની સામે હંમેશા સર ઝુકાવેલો હોય, ખુદા તું જે કે. મુસ્લિમનો મતલબ જ થાય છે કે તસ્લીમ થવા વાળો, સર ઝુકાવી દે. ખુદાયા તું કહેશો ભૂખ્યા રહેવાનું તો ભૂખ્યા રહેવાનું, તું કહેશો કે ખાવ તો ખાવાનું, તું કહેશો પાણી નહીં પીવાનું તો નહીં પીવાનું, તું કહેશો કે આ સવારના વહેલા જાગીને તારે 5 વાગે નમાઝે સુબહ પડવાની પડવાની ચશ કબૂલ તું કહેશો ને એટલા માટે બધું. તને ગમતું નથી અહીંયા જાઓ નહીં જાઓ, તને નથી ગમતું જૂઠ બોલું નહીં બોલું, એનું નામ તો મુસલમાન છે. તમારા આઝીઝો, આ જે જ્યારે જાબિર ઇબ્ને અબ્દુલ્લાહ અન્સારી ઇમામ બાકીર અલૈહિસલામ પાસે આવ્યા અને આવીને કીધું કે ઇમામ બાકીર અલૈહિસલામ જાબિરને પૂછે છે કે જાબિર તમે તમારી હાલત કેવી છે? જો જિંદગીનો મકસદ, આ માહે મુબારક રમઝાન છે, આપણે જિંદગીનો મકસદ સમજી રહ્યા છીએ. અગર આ મહિનામાં આપણે ન સમજીએ ને આપણી જિંદગીનો મકસદ, તો આપણે કોઈ દિવસ નહીં સમજી શકશું. જાબિરને પૂછે છે, જાબિર તમારી હાલત કેવી છે? જાબિર કહે છે, મોલા હું અત્યારે એવી હાલતમાં જિંદગી ગુજારી રહ્યો છું કે જવાની કરતાં બુઢાપાને વધારે પસંદ કરું છું, જિંદગી કરતાં મોતને વધારે પસંદ કરું છું, શિફા કરતાં મરીઝીને વધારે પસંદ કરું છું, ગરીબી કરતાં અમીરી કરતાં ગરીબીને વધારે પસંદ કરું છું. કેવા કેવા જુમલા બોલે છે જાબિર! કેટલા કેટલા માસૂમની ના હાથમાં તરબિયત પામેલા છે જાબિર ઇબ્ને અબ્દુલ્લાહ અન્સારી. કોઈ કોઈ ઇન્સાન છે આપણામાંથી? બતાવો જે ગરીબી અમીરી કરતાં ગરીબીને દોસ્ત રાખતો હોય, જે મરીઝી કરતા શિફા કરતાં મરીઝીને દોસ્ત રાખતો હોય, બુઢાપા જવાની કરતાં બુઢાપાને દોસ્ત રાખતો હોય, મોત જિંદગી કરતાં મોતને દોસ્ત રાખતો હોય, છે આપણામાંથી? એક બી નહીં મળે મારા અઝીઝો. તો જાબિર આટલો સારો જવાબ આપે છે, પછી ઇમામ શું કહે છે? ઇમામ એની કરતાં સારો જવાબ આપે છે. શું કહે છે? જાબિર તમારામાં ને અમારામાં એટલો ફર્ક છે કે તમે એક ચીજને જ્યારે પસંદ કરો છો તો તમે ખુદ ઇન્તખાબ કરો છો, ખુદ સિલેક્ટ કરો છો, ખુદ પસંદ કરો છો. જાબિર અમો અહલે બૈતની હાલત ઈ છે કે અમો ખુદ કોઈ ચીજને પસંદ નથી કરતા. અગર ખુદા અમોને જવાન જોવા ચાહે છે તો અમે જવાનીમાં રાજી, બૂઢો જોવા ચાહે તો બુઢાપામાં રાજી, મરીઝ જોવા ચાહે તો મરીઝીમાં રાજી, શિફાયાબ જોવા ચાહે તો શિફાયાબીમાં રાજી, જિંદગીમાં જોવા ચાહે તો જિંદગીમાં રાજી, મોતમાં જોવા ચાહે તો મોતમાં રાજી. જેમાં ખુદા રાજી એમાં અમે રાજી. જાબિર અમો અહલે બેત એવી રીતે જિંદગી ગુજારે છે. અમે ખુદ અમારા માટે કંઈ પસંદ જ નથી કરતા, અમારા તરફથી કંઈ સિલેક્ટ નથી કરતા. અમે તો જોઈએ છીએ કે અમારો ખુદા શું ચાહે છે. વમા તશાઉના ઇલ્લા યશાલ્લા. કુરાન એમ જ નથી કહેતો અહલે બેત માટે કે અહલે બેત કાંઈ ચાહતા નથી સિવાય એ કે જે અલ્લાહ ચાહે છે. અત્યારે કોરોના જેવી બીમારીમાં આપણે જિંદગી પસાર કરી રહ્યા છીએ, સખ્ત છે બધાય માટે. પણ મારા અઝીઝો, શું ક્યારે આપણી જબાનથી એમ નીકળે છે? ભલે આપણે દુઆ કરવાની છે, એમ નથી કે આપણે દુઆ નથી કરવાના, પણ આ મુમકિન છે આપણી જિંદગીનો એક ઇમ્તિહાન હોય હોઈ શકે, બલા બી હોય ઇમ્તિહાન બી હોય. પણ અત્યારે આપણે એમાંથી પસાર થઈ રહ્યા છે. ખુદાયા બસ ઇમ્તિહાનમાં મુબતેલા કરજે, બલામાં નાખજે, પણ એમાંથી કામયાબ પસાર કરજે. કારણ કે તું જોવા ચાહો છો તો અમે આમાં પસાર થશું. તારી પાસે દુઆ એ છે કે તારા ના શુકરા ન બની જઈએ, તારા નાફરમાન ન બની જઈએ. અમારા માટે સખ્ત મુસીબત છે. આજ અમારા ભાઈઓ મરી રહ્યા છે, બીમારીમાં અત્યારે પરેશાન છે, હોસ્પિટલો ભરેલા છે. પરવરદિગાર અમે સખ્ત મુસીબતમાંથી પસાર થઈ રહ્યા છીએ, પણ ખુદાયા તું જે હાલતમાં અમને જોવા ચાહો છો અમે રાજી છીએ. બસ તું અમારા માટે આના રસ્તા ફરામ કરજે અને અમને તારા ના શુકરા બંદા ન બનવા દેજે. એટલે બે તું પર અમારા આના કરતાં વધારે સખ્ત મુસીબતો આવી છે અને એ પસાર થયા છે. તેઓ ખુદાની ખુદાના ઇમ્તિહાનમાં રાજી થયા છે. દુઆ કરતા રહીએ, પણ ખુદાના ના શુકરીના અલ્ફાઝ જબાન ઉપર ના આવી જાય એનું બી ધ્યાન રાખતા રહીએ. પરવરદિગારના ના શુકરા બંદા કોઈ દિવસ ના બને. તો મારા અઝીઝો, આ શબ્દો જે કહેવા કે હું ભૂખના કારણે રોઝા ન રાખી શકું યા પછી સિગરેટના કારણે રોઝા ન રાખી શકું, આનાથી મોટો ના શુકરો બંદો કોણ હોઈ શકે છે જે ખુદાના હુકમને આવી આવી વાતો માટે પામાલ કરી રહ્યો છે? અફસોસ છે એવી જાત ઉપર, એવી જિંદગી ઉપર. માહે રમઝાનને
મુહાસિબે નફ્સનો મહિનો કહેવામાં આવે છે. આ મહિનામાં તમારા નફ્સનો હિસાબ કરો. આ મહિનામાં આપણે અગર આપણા નફ્સનો હિસાબ નહીં કરશું તો ક્યારે કરશું? શૈતાન બી કહે છે, કોઈ ડિસ્ટર્બ કરવા વાળું નથી, કોશિશ કરે કે અડધી રાતના ઉઠીએ, અડધી રાતના જ્યારે દુનિયા સૂતી હોય આપણે જાગીને મુસલ્લા ઇબાદત પર જઈએ, નમાઝે શબ પડે અને નમાઝે શબમાં મુસલ્લા ઉપર બેઠીને આંખોમાંથી આંસુ જારી કરીને, ખુદાયા આ તારો બંદો, આ ગુનેગાર બંદો જે 11 મહિના સુધી ગુનાહ કર્યો છે, આડા રસ્તે ચાલ્યો છે, જૂઠ બી બોલ્યો છે, ગીબતો બી કરી છે, તોહમતો બી લગાવી છે, દિલ બી દુખાવ્યા છે, ખુદાયા એટલા ગુનાહ કર્યા છે, કેટલા આડા રસ્તે ગયો છે, ગુમરાહ થઈ ગયો છે તારો આ બંદો, બસ ખુદાયા જો આ તારો મહિનો છે, તું મારો મેઝબાન છો, હું તારો મહેમાન છું, ખુદાયા બસ હવે હું આવી ગયો છું તારી પાસે. આ નમાઝે શબની અંદર, આ કુનૂતની અંદર રોઈ રહ્યો છું મારા ગુનાહોને યાદ કરીને, ખુદાયા હું મારા નફ્સનો હિસાબ કરું છું, બહુ ગુનાહ કરી લીધા, બહુ જિંદગી બરબાદ કરી દીધી, ખુદાયા આ મહિનાની અંદર અમને ખાલી ના લોટાવજે, આ મહિનાની અંદર અમને તું માયુસ ના કરજે, ના ઉમીદ ના કરજે, ખુદાયા હું જહન્નમી છું, મેં પોતાને જહન્નમની અંદર જગ્યા મારી બનાવી દીધી છે, એ જહન્નમના દલદલમાંથી કાઢીને જન્નતના બાગે ફિરદોસમાં તું મને પહોંચાડી દે, જન્નતની અંદર તું મને પહોંચાડી દે, ખુદાયા એ મકામ પર પહોંચાડી દે કે જે તારું પસંદીદા મકામ છે, તારા રસૂલનો પસંદીદા મકામ છે, તારા ઇમામનો પસંદીદા મકામ છે. ખુદાયા જન્નતની અંદર હુસૈન ઇબ્ને અલીની બાજુમાં જગ્યા દઈ દે, મૌલાએ કાયનાતના જવારમાં જગ્યા દઈ દે, માસુમીન અલેહમુ સલામના જવારમાં જગ્યા દઈ દે. ખુદાયા આ ગુનેહગાર ઇન્સાનને એ લાયક બનાવી દે કે તે એ મકામ સુધી પહોંચી જાય. મારા અઝીઝો એ એના માટે જરૂરી છે, જ્યાં સુધી આપણે કુરબાની નહીં આપશું, આપણી પસંદીદા ચીજોને ખુદાની રાહમાં આપણે નહીં આપશું ત્યાં સુધી આપણને હાસિલ નહીં થઈ શકે. એ આ મહિનામાં આપણે શીખવાનું છે, ભલે મને જે પસંદ છે ખુદાને શું પસંદ છે, આપણી પસંદ કરતા ખુદાની પસંદને આપણે જે પ્રાયોરિટી આપવાની છે એ આ મહિનાની અંદર શીખવાનું છે. રમઝાન મહિનો છે તરબિયત માટે, આ મહિનો આવ્યો છે આપણને ઇસ્લાહ કરવા માટે, આપણી તરબિયત કરવા માટે, એક મહિનો આપણને પ્રેક્ટિસ કરાવવાનો છે. આ મહિનો, આ મહિનામાં ગુનાથી દૂર રહેવાની પ્રેક્ટિસ કરાવશે, આ મહિનામાં ઇબાદતોની પ્રેક્ટિસ કરાવશે, આ મહિનામાં તિલાવતોની પ્રેક્ટિસ કરાવશે, આ મહિનામાં મુનાજાતની પ્રેક્ટિસ કરાવશે, આ મહિનાની અંદર આપણને નમાઝે શબની પ્રેક્ટિસ કરાવશે. આ મહિનો એક મહિનો આપણી ફૂલ તરબિયત કરવા માટે આવ્યો છે. આપણે ગફલતમાં નથી રહેવાનું, આપણે ખોવાઈ નથી જવાનું, બી તવજ્જોહી નથી કરવાની. આ મહિનો આવીને તો ઘડીકમાં ખતમ થઈ જશે, એક મહિનો જતા કેટલી વાર લાગશે, 11 મહિના પસાર થઈ ગયા, હમણાં એમ થાય છે કે હમણાં જ તો માહે રમઝાન આવ્યો હતો, આ બીજો આવી ગયો, આ માહે રમઝાન જશે, મોહરમ ઘડીકમાં આવી જશે. જિંદગી જાતા વાર લાગે છે મારા અઝીઝો. કુરાને મજીદ કીધું છે ને કે સુમ્મા યુમીતુકુમ સુમ્મા યુહયીકુમ, હર રોજ અમે ઇન્સાનને મારે છે ને હર રોજ જીવતા કરે છે. આ શું મતલબ છે આનો? હર રોજ ઇન્સાનને મારતા બી રહે છે, હર રોજ ઇન્સાનને જિંદા બી કરતા રહે છે. એમ નથી કીધું ખુદાએ કે હર રોજ મારે છે અને માર્યા અને જીવતા કર્યા, એકવાર નહીં, હર રોજ, તરજુમો જોઈ લેજો, હર રોજ મારતો રહે છે, હર રોજ જીવતો કરતો રહે છે અલ્લાહ આપણને. એનો મતલબ શું છે? સુમ્મા યુમીતુકુમ સુમ્મા યુહયીકુમ, હર રોજ એક દિવસ જે આપણો પસાર થઈ રહ્યો છે મારા અઝીઝો, એ આપણી મોત છે, આપણે મરી ગયા એક દિવસ. હર રોજ આપણે જે નવો દિવસ આવે છે એ આપણી જિંદગી છે. જે દિવસ પસાર થયો ને એ આપણી મોત હતી, એ તો ખતમ થઈ ગયો ને. જે દિવસ આજનો પસાર થયો આપણો, એ શું હવે પાછો આવશે? હવે એ પાછો નહીં આવે. આપણે એના માટે લાખો રૂપિયા, લાખો ડોલર ને યુરો ભી ખર્ચી નાખશું ને તો એ દિવસ જે આપણો પસાર થઈ ગયો છે ને એ પાછો નહીં આવી શકે. કોઈ ઇન્સાન છે કે જે 80 વર્ષનો થઈ જાય અને હજારો લાખો ડોલર ખર્ચીને એમ કે હું મારી જવાનીને પાછી પલટાવી દઉં? કોઈ ઇન્સાન છે કે જે એની મોતમાં લાખો કરોડો ડોલર ખર્ચીને એમ કે મારી જિંદગીને પાછી લોટાવી દઉં મોત આવ્યા પછી? નહીં, હરરોજ ઇન્સાન મરે છે, હરરોજ જીવતો થાય છે. માહે રમઝાન બી આવ્યો છે, ખતમ થઈ જશે અને આપણે અફસોસ કરતા રહી જશું અગર આ મહિનાથી
ફાયદો નહીં ઉઠાવશું તો, અને ફરી વખત એ શૈતાન આઝાદ થઈ જશે અને એના હમલા આપણા ઉપર શરૂ થઈ જશે, એના વસવસા આપણા ઉપર શરૂ થઈ જશે અને છેલ્લે આપણે અફસોસ કરશું, કાશ કે આ મહિનાથી ફાયદો ઉઠાવ્યો હોત. અને એ વખતે અફસોસ સિવાય કંઈ હાથ નહીં આવે. આ મહિનાથી પૂરેપૂરો ફાયદો ઉઠાવવાની કોશિશ કરે. જ્યારે બની ગયા છે મહેમાને ખુદા, તો પછી હવે જે આપણો મેઝબાન છે ખુદા, એની પાસે જે લેવું એ લઈ લો. જેવી રીતે આપણે આપણે દુનિયામાં મેઝબાન આપણને રાજી કરે છે, ખુદા રાજી કરવા માટે તૈયાર છે. આપણે કેટલું લેવાનું છે એ આપણે નક્કી કરવાનું છે. ખુદા વંદે આલમની બારગાહમાં દુઆ કરું છું કે પરવરદિગાર આપણને બધાઈને બેહક્કે મોહમ્મદ વાલે મોહમ્મદ અલેહિમ સલાતુ વસલામ આ મહિનાથી ભરપૂર ફાયદો ઉઠાવવાની તોફીક અતા ફરમાવે, તેની રહેમતો બરકતો મગફેરતો આપણા શામિલ હાલ ફરમાવે. ખુદાય આ મહિનામાં વધારેમાં વધારે અમોને તારી ઇબાદત ઇતા તોબા ઇસ્તગફાર દુઆ મુનાજાત કુરાન મજીદની તિલાવત નમાઝ શબની તોફીક અતા ફરમાવ. પરવરદિગાર અમોને તારા બહેતરીન મહેમાન બનવાની તોફીક અતા ફરમાવ. અને તું અમારા માટે બહેતરીન મેઝબાન છો એમાં કોઈ શક નથી. અને તું એવો મહાન મેઝબાન છો કે જે પોતાના મહેમાનને નારાજ નહીં કરીશ. ખુદાય અમોને ભરપૂર તારી નેમતોથી અમને નવાઝીશ ફરમાવ. ખુદાય અમારા તમામ ગુનાહોને માફ ફરમાવ. અમારા મરહુમીનની મગફિરત ફરમાવ. મરીઝોને શિફા અતા ફરમાવ. મુમિનીનની જાનો માલ ઇઝ્ઝત આબરૂની હિફાઝત ફરમાવ. મકામાત મુકદ્દસાતની હિફાઝત ફરમાવ. જન્નતુલ વકીની તામીરના અસબાબ ફરાહમ ફરમાવ. મારા અલ્લાહ કોરોનાની બીમારીનો ખાતમો ફરમાવ. તારી આખરી હુજ્જત અને અમારા જમાનાના ઇમામના ઝુહુરમાં તાજીલ ફરમાવ. ઇમામના નાસિર ઓ મદદગારમાં અમારો શુમાર ફરમાવ. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંતસ સમીઉલ. السلام عليك يا أبا عبد الله وعلى الأرواح التي حلت بفنائك عليك مني سلام الله أبدا ما بقيت وبقي الليل والنهار ولا جعله الله آخر العهد مني لزيارتكم السلام على الحسين وعلى علي بن الحسين وعلى أولاد الحسين وعلى أصحاب الحسين ورحمة الله وبركاته السلام عليك يا غريب الغرباء السلام عليك يا معين الضعفاء والفقراء يا أبا الحسن يا شمس الشموس يا أنيس النفوس أيها المدفون بأرض توس السلام عليك وعلى أختك فاطمة المعصومة ورحمة الله وبركاته السلام عليك يا مولانا يا صاحب الزمان الأمان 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 من فتنة الزمان وشر الشيطان السلام عليك يا خليفة الرحمن السلام عليك يا شريك القرآن السلام عليك يا تفسير الفرقان السلام عليك يا إمامنا وإمام الإنس والجان عجل الله تعالى فرجك وسهل الله تعالى مخرجك وظهورك واجعلنا من أعوانك وأنصارك السلام عليك وعلى آبائك الطاهرين ورحمة الله وبركاته